મૂવમેન્ટ નહીં થતી આ કે બહુ દુખાવો ને બધું હા એ દુખે છે હા દુખે છે આ આ એ છે ને એ બી બધું કમરને બધું પકડાયેલું છે બધું આ બધું હા પકડાયું બધું છે? પકડાયેલું ઓકે આપણે પહેલા દિવસે જોયું એનાથી કેટલો ફરક પડ્યો હતો? એ રાતે તો ખાસો ફેર પડી ગયો અને પછી દવાઓ ને એ બધું અત્યારે હા, બંધ છે ને? બંધ દવાઓ બંધ. અને દવાઓ કંઈ લેતા નહીં હમણાં જરૂર ના હોય તો? હા હા ઊંઘની ગોળી કદાચ લેવી પડે હા એ બધું શોર્ટકટ નાખો ચલો. માથું બહુ સાહેબ ભારે ભારે રહેતું આંખો માથું હમણાં 2-3 દિવસથી થયું? હા બે ત્રણ પેલું પટી ગયું એ કરે ને પછી તો બિલકુલ બંધ થઈ ગયું ઓકે. આ બાજુ હા, વધારે એ છે? છે. આ બાજુ એ બી દુખે છે ઓછું ઓછું, આ બાજુ ઓછું છે. આ હા, એ બાજુ બરાબર વધારે છે. ઢીલું રાખજો. બેસો. હવે જમણી બાજુ જુઓ, ડાબી બાજુ જુઓ. બોલો. ઓછું થઈ ગયું હા ઓછું થઈ ગયું હા હા એ દુખે છે ઊંધા સુઈ જાઓ. બસ ઢીલું રાખો. થોડા નીચે. બસ માથું અંદર. માથું અંદર. બેસી ના થયું ઓછું? હા ઓછું કેટલું ઓછું? ખાસું ઓછું બધું ઢીલું પડી ગયું જો હે ને? બાઈક ચલાવતી વખતે તમે આમ ખભા ઊંચા રાખો છો? ના ઊંચા નથી. ઢીલા રાખો છો? હા ઢીલા પાકું? પાકું એટલે આમ ઊંચા રાખો ને તો બી બધું ભરાઈ પણ જાય. આમ આ રાતે ઊંઘું થાય ને તો ઓછીકો લઉં કે ના લઉં તો નહીં લેવાનું. હા પણ આમ લોહી નથી પોગતું એમ ખાલી ચડી જાય ને એવું થાય એમ કાલે આખી રાત ઊંઘ જ ના આવી કાલે એટલે 2 દિવસ પહેલાં ફોન કર્યો તો વેઇટિંગ બહુ હતું એટલે પછી કે આજે આવજો એમ સાહેબ
પેલી બાજુ પર સીધા સુઈ જાઓ. રેડી પાછા? આ પાછું કમ્પ્લીટ મટી ગયું? આમ થોડો આ પેલું દબાઈ છે ને દુખાય છે ટાંકણી હા ટાંકણી મારી બાકી ગરદન ફરતી થઈ ગઈ? આ ગરદન પર હા. બહુ તકલીફ થાય છે પછી મતનગરથી આવવાનું ને કાઠું બહુ પડે શું કરીએ પણ આ દવા વિના સારું થાય તો એ હા સારું દવા જે વસ્તુ છે ને. સારું પેલું તો 5-6 વર્ષ થઈ ગયા સાયકાટ્રિસ્ટની દવા લીધા સાહેબ પણ નથી એ ડૉક્ટર કે ચાલુ જ રાખવાનું બંધ નહીં કરવાનું બંધ કર્યા પછી કોઈ તકલીફ થઈ તમને? ના તકલીફ તો આ 2 દિવસથી થઈ ગઈ બાકી કોઈ તકલીફ નથી બરાબર. બીજી કોઈ તકલીફ નથી. તકલીફ એટલે આ જ તકલીફ ને અત્યારે હા જે તમે હા દુખાવો લઈને દુખાવા બસ બીજી કોઈ તકલીફ નહીં આવ્યા. એ સોલ્વ કરવાનું મારું કામ છે, એની ચિંતા ના કરો. બરાબર કોઈ આડી અવડી દવા ના જાય એટલું સારું ને. હા સારું ઓકે. સારું